હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ટામેટા મુઠિયાનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને રોટલી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. અને જો તમે આ શાક ક્યારેય ના બનાવ્યું હોય તો તમે ચોક્કસથી આને તમારા ઘરે ટ્રાય કરો. એને બનાવવું ખૂબ જ સરળ છે. આ રેસિપીને ફોલો કરીને જો તમે આ શાક બનાવશો તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાની પ્રોસેસ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે મુઠિયા બનાવશું તો આ બાઉલમાં આપણે ઝીણી સમારેલી મેથી એડ કરી દઈશું. આ પોણા કપ જેટલી મેથી છે. મેં એને સારી રીતે ધોઈને ઝીણી સમારી લીધી હતી. હવે આપણે એમાં ઘઉંનો ગગરો લોટ નાખીશું પોણા કપ જેટલો. આ રેસીપીમાં તમે ઘઉંનો ગગરો લોટ જ યુઝ કરો. મેં આને એક વખત સારી રીતે ચાળીને લીધો છે. 1/4 કપ જેટલો બેસન એડ કરીશું. આ બેસન નોર્મલ ઝીણો બેસન જ છે. આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું 1 મોટી ચમચી જેટલી. અને આદુ લસણ લીલા મરચાંની પેસ્ટ પણ તમારે ફ્રેશ જ યુઝ કરવાની છે, તો જ સબ્જીનો ટેસ્ટ સારો આવશે. 1 ચમચી જેટલા સફેદ તલ નાખશું. 1 મોટી ચમચી જેટલી ખાંડ નાખશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મીઠું નાખશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મિર્ચ પાવડર નાખશું. કારણ કે આપણે એમાં લીલું મરચું યુઝ કર્યું છે, એટલે ફક્ત કલર માટે મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે આપણે બધું જ સરસ હાથોથી મિક્સ કરી લઈશું. અને હવે મેં મોણ માટે 1 મોટી ચમચી જેટલું તેલ લીધું છે, જે આમાં એડ કરીને ફરીથી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મેં 1/4 કપ જેટલું પાણી લીધું હતું, જે આપણે આમાં થોડું થોડું નાખીને મીડિયમ લોટ બાંધવાનો છે. લોટ વધારે કઠણ કે વધારે પોચો એવો નહીં, પણ મીડિયમ લોટ બાંધીશું. તો હવે આપણને પાણીની બિલકુલ જરૂર નથી. 1/4 કપમાંથી અડધું જ પાણી મેં યુઝ કર્યું છે. તો હું લોટ બાંધી લઈશ. તો તમે જોઈ શકો છો કે મેં મીડિયમ લોટ બાંધી લીધો છે. હવે આપણે હાથ પર થોડુંક તેલ લગાવીને નાની નાની સાઇઝના મુઠિયા બનાવી લઈશું લંબગોળ શેપમાં. તો આ જ રીતે બધા મુઠિયા રેડી કરી લઈશું. તમે ચાહો તો ગોળ શેપમાં પણ મુઠિયા બનાવી શકો છો. બધા જ મુઠિયા મેં રેડી કરી લીધા છે. હવે આપણે આને ફ્રાય કરી લઈએ. તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક પછી એક બધા જ મુઠિયા ઓઇલમાં નાખીને ફ્રાય કરી લઈશું. ધીમા તાપે જ આપણે એને ફ્રાય થવા દેવાના છે. વચ્ચે વચ્ચે મુઠિયાને આપણે ચમચાથી આ રીતે પલટાવતા રહીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને લાઇટ બ્રાઉન થવા દઈશું. મુઠિયા સરસ ફ્રાય થઈ ગયા છે, લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આપણે ગ્રેવી બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે 1 મોટી ચમચી જેટલું તેલ નાખશું. અને હવે આપણે આની અંદર બધા ખડા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એક લીલી ઇલાયચી લીધી છે, 1 મોટો કાળો એલચો લીધો છે, 1 ફૂલ મેં જાવંત્રીનું લીધું છે, 3 નંગ લવિંગ, 1 ચમચી જેટલું જીરું, 1 સ્ટાર ફૂલ એટલે કે બાદિયા, 1 ડગર ફૂલ અને 1 ઇંચનો મેં તજનો ટુકડો લીધો છે. આ બધું જ આપણે આમાં એડ કરી લઈશું. અને બધું જ આપણે થોડીક સેકન્ડ માટે સ્લો ફ્લેમ ઉપર સતળાવા દઈશું. બધું જ મેં સ્લો ફ્લેમ પર સરસ સાંતળી લીધું છે અને આમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે એમાં ટામેટાં એડ કરી દેવાના છે. 3 મોટી સાઇઝના ટામેટાને મેં આ રીતના મોટા મોટા ટુકડામાં કાપી લીધા છે. તો આ ટામેટાં એડ કરીને આપણે 4 થી 5 મિનિટ સુધી આને કૂક થવા દેવાનું છે, જેથી એ સોફ્ટ થઈ જાય. તો આની ઉપર આપણે ઢાંકણું ઢાંકી દઈશું, જેથી જલ્દી કૂક થઈ જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે અને ટામેટાં પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ ટામેટાને આપણે એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લેવાનું છે આ મિશ્રણને. અને પછી આપણે એને મિક્સરમાં પીસી લઈશું. અને આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે, જે પણ ખડા મસાલા આપણે એમાં એડ કર્યા છે એની સાથે જ આપણે આને પીસવાનું છે, કંઈ પણ કાઢવાનું નથી. ફરીથી મેં સેમ એજ પેન લઈ લીધું છે અને ટામેટાં અને ખડા મસાલાને મેં મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી લીધી છે. ઠંડી થઈ જાય પછી જ આપણે એને પીસવાનું છે, ગરમમાં નથી પીસવાનું. તો આ પેનમાં મેં 4 મોટી ચમચી જેટલું તેલ નાખી દીધું છે. જેવું તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને અડધી ચમચી જેટલી હિંગ નાખશું. 1 નંગ નાનું તમાલપત્ર નાખશું.
અને બધું આપણે સારી રીતે સતળાવા દઈશું થોડીક સેકન્ડ માટે. હવે આપણે એમાં આદુ અને લસણની પેસ્ટ નાખશું 1 મોટી ચમચી જેટલી, અને આ પેસ્ટને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર સતળાવા દઈશું જેથી એમાંથી રો ફ્લેવર જતી રહે. આદુ અને લસણની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે જે પ્યુરી બનાવીને રાખી હતી એ આમાં એડ કરી દઈશું, અને હવે આપણે ઢાંકણું ઢાંકીને 4 મિનિટ માટે આને કૂક થવા દઈશું. આ રેસીપીમાં કાંદાનો યુઝ બિલકુલ ના કરો, ટામેટાનો જ્યુસ કરવાનો છે. ચાર મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું, અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી બધું જ તેલ પણ અલગ થઈને ઉપર આવી ગયું છે. તો હવે આપણે બધા સૂકા મસાલામાં એડ કરી દઈશું. તો 1 ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, 1 ચમચીથી વધારે લાલ મરચું પાવડર યુઝ ના કરો કારણ કે જે ખડા મસાલા હતા એમાં એનાથી પણ સ્પાઇસી ટેસ્ટ આવે છે. હળદર નાખશું અડધી ચમચી, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું 1 ચમચી, આ ફક્ત કલર માટે છે, એમાં તીખાશ નથી હોતી. મીઠું નાખશું સ્વાદ મુજબ, ધાણા જીરું પાવડર નાખશું 1 મોટી ચમચી, અને ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ નાખશું 1 મોટી ચમચી. હવે આ બધા જ મસાલાને આપણે ઢાંકણું ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. મેં આમાં ગરમ મસાલો કે કિચન કિંગ કંઈ પણ એડ નથી કર્યું કારણ કે જે ખડા મસાલા હતા એમાં બધું આવી જ જાય છે. તો હવે આપણે જે મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું. તમે ચાહો તો 1-2 મુઠિયા તોડીને પણ નાખી શકો છો. અને હવે આપણે પોણા કપ જેટલું આમાં પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો 1 કપ પાણી લીધું છે, એમાંથી મેં 1/4 કપ પાણી એમ જ રહેવા દીધું છે. પોણો કપ પાણી મેં એડ કર્યું છે. હવે બધું જ સારી રીતે મિક્સ કરીને આપણે ફરીથી 5 થી 7 મિનિટ માટે આને કૂક થવા દઈશું જેથી મુઠિયા પણ સોફ્ટ થઈ જાય અને ગ્રેવી પણ સરસ ચડી જાય. ગ્રેવીમાં કચાશ ના રહેવી જોઈએ, નહીં તો શાક સારું નહીં લાગે. 5 થી 6 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. આપણા મુઠિયા પણ હવે સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર 4 મોટી ચમચી જેટલી મલાઈ એડ કરીશું. મેં આમાં ઘરના દૂધની જે ફ્રેશ મલાઈ હોય છે એ જ લીધી છે. ધ્યાન રાખવાનું છે કે મલાઈ ફ્રેશ જ હોવી જોઈએ, ખાટી ના હોવી જોઈએ. તમે ચાહો તો અમૂલની ફ્રેશ ક્રીમ પણ આમાં યુઝ કરી શકો છો. તો આને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા મેં મલાઈ એકદમ ગાળી લીધી છે. જો તમારી મલાઈ થોડીક પતલી હોય તો એને 1-2 મિનિટ માટે કૂક કરવાનું છે. તો આમાં લાસ્ટમાં આપણે ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈશું. આપણું ટામેટા મુઠિયાનું શાક રેડી થઈ ગયું છે. તો આને આપણે સર્વ કરી લઈશું. તમે આ શાકને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ગ્રેવીની જે કન્સિસ્ટન્સી હોય છે આ શાકમાં આ જ રીતની હોય છે. ટામેટા મુઠિયાના શાકને મેં ઝીણા સમારેલા લીલા દાણાથી ગાર્નિશ કરી લીધું છે. જ્યારે પણ મન કરે ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.